કે હવે મારી પાસે આ લિંકની એક્સેસ કરવા જાઉં છું ને તો એ મને એક્સેસ કરવા દેતું નથી. એટલે હું નોર્મલી હોસ્ટ કી કરીને અત્યારે ક્લાસીસને કન્ડક્ટ કરું છું. મેં મેલ મોકલાવેલો છે. જો અત્યારે મને રિપ્લાય આવી જશે તો જેમ કે ગઈકાલે લેવલ 2 નો ક્લાસ હતો ને એનું રેકોર્ડિંગ હજી ડાઉનલોડ નથી કરી શક્યો, કારણ કે એ ઝૂમ ની સાઇટમાં જઈને મને એક્સેસ નથી મળતી અત્યારે. પ્રભુજી લાસ્ટ ટાઈમ નું બી મારી ખ્યાલથી નથી આવ્યું. હા, લાસ્ટ ટાઈમ નું બી નહોતું આવ્યું તમારે, તો એ પ્રોબ્લેમ છે તમારે એટલા માટે. એનીવે હું પ્રયત્ન કરું છું, જો થઈ જશે તો મોકલાવી દઈશ. હા, નો પ્રોબ્લેમ. ઓકે, તો આ રીતે આપણે પ્રશ્ન પૂછવા જોઈએ આઉટ ઓફ ક્યુરિયોસિટી, નહીં કે આપણે શું છે કે બી ટેસ્ટ તરીકે કે બી ચાલો હું એનું જ્ઞાન ટેસ્ટ કરું, એનું જ્ઞાન કેવું છે એવી રીતે ભાવ આપણો ન હોવો જોઈએ. વિનમ્ર ભાવે આપણે સરસ રીતે પ્રશ્ન પૂછવાના આપણે, કે જેથી કરીને આપણને કોઈ કન્ફ્યુઝન અને ક્લેરિટી હોય તો એ આપણી દૂર થાય. અને હજી એક ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણને એમની સેવા કરો. એટલે કે શું છે, આપણે જે પ્રમાણે પહેલાના વખતમાં પેલા લોકો ગુરુકુળમાં જતા, ગુરુજનોની સેવા કરતા, એમના આશીર્વાદ રૂપે જ્ઞાન મેળવતા અને બધું કરતા. આજકાલ એ બધો ટ્રેન્ડ જરાક ઓછો થઈ ગયો છે. અને જે પ્રમાણે અત્યારે હવે તો બધા ઓનલાઈન ક્લાસીસ ને બધા થઈ ગયા છે, તો એવી સેવા કરવાનો અને બધાનો મોકો આપણને ઓછો મળે છે. પણ એના શું છે કે આપણે બીજી રીતે લઈ શકીએ કે સૌપ્રથમ તો શું છે, જ્યારે ગુરુ આપણને કોઈ જ્ઞાન આપે તો આપણે સરસ રીતે એટેન્ટિવલી સાંભળવું જોઈએ. સાંભળ્યા પછી આપણને જે પ્રમાણે એનું કાંઈ બી આપણને લેસન હોય કે હોમવર્ક હોય કે એસાઇનમેન્ટ હોય કે કાંઈ બી હોય, જેમ કે આપણે અત્યારે આધ્યાત્મિકનું જ્ઞાન મેળવીએ છીએ, તો અત્યારે જેમ કે લેવલ 1 માંથી આપણે બધા ક્વિઝ સોલ્વ કરવાની હોય છે. ક્વિઝ સોલ્વ કરીને આપણે સર્ટિફિકેટ મેળવવાનું હોય છે. લેવલ 2, લેવલ 3 ને લેવલ 4 બધામાં એસાઇનમેન્ટ હોય છે, સાધના ચાર્ટ હોય છે. એ બધા આપણે રેગ્યુલરલી ફોલો કરવા જોઈએ, કારણ કે એ પણ એક જાતની છે ને ગુરુની સેવા થઈ ગઈ. કારણ કે ગુરુના આજ્ઞા અથવા ગુરુના જ્ઞાનના પાર્ટ રૂપે આપણને બધી ચીજ કરવાની છે. આપણે જો એની અવગણના કરીએ ને તો એ આપણે સરસ રીતે આપણે સેવા ન થઈ શકે. એટલે કે એ રીતે બી આજની તારીખમાં આપણે આ બધી ચીજ આપણે કમ્પ્લીટ કરવી જોઈએ અને એ પ્રમાણે આપણે કરવું જોઈએ. જેમ કે સાથે સાથે આપણે માની લો અત્યારે જેમ અત્યારે દીપ્તિ માતાજી આપણને શ્લોકા પઠન કરાવે છે, આના પછી ક્લાસ પછી વોટ્સએપ ગ્રુપમાં સરસ મજાનું ઓડિયો રેકોર્ડિંગ બી મોકલાવે છે. તો આપણે જેને પ્રમાણે શ્લોકા પઠન ઓછું આવડતું હોય અથવા થોડી એક્સપર્ટાઇઝ કેળવવી હોય તો રેગ્યુલરલી એનું સેવન કરવું જોઈએ અને સાંભળવું જોઈએ, કે જેથી કરીને એ પણ આપણે સરસ મજાની પ્રેક્ટિસ થઈ જાય. તો એ બધી બી આપણે ગુરુની સેવા થઈ ગઈ. આપણે આ રીતે આપણે લઈ શકીએ. આપણે હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે છે ને એટલે ગુરુના બી આપણને લક્ષણ બતાવે છે. આ થઈ ગયા અહીંયા શિષ્યના લક્ષણ. હવે ગુરુના લક્ષણ બતાવે છે એ જોઈએ. સ્વરૂપ સિદ્ધ વ્યક્તિ આપણને જ્ઞાન પ્રદાન કરી શકે છે. એટલે કે કેવી વ્યક્તિ પાસે આપણે જવું જોઈએ, કે જેની પાસે સ્વરૂપ સિદ્ધિ, એટલે કે સ્વરૂપ એટલે કે શું, જેને આત્મ સાક્ષાત્કાર થયેલો હોય, જેને આત્માના દર્શન કરેલા હોય, અથવા એવી ટાઈપની એને પોતાને અંદર અનુભૂતિ કરેલી હોય, એને આપણે કહી શકીએ કે સ્વરૂપ સિદ્ધ. કારણ કે એ સિદ્ધિ એને હાસિલ કરેલી છે, એ સિદ્ધિ અથવા તો એ સક્સેસ એને પ્રાપ્ત કરી લીધી છે. એટલે કે એ વ્યક્તિ પાસે આપણે જઈએ ત્યારે આપણને જ્ઞાન પ્રદાન કરી શકે છે. એટલે કે અહીંયા ગુરુની પણ એક જાતની એલિજિબિલિટી કન્ડિશન ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપે છે. અને સાથે સાથે એનું રીઝન બી બતાવે છે, કારણ કે એમને સત્યનું દર્શન થયેલું છે. સત્ય એટલે કે આત્મા, એટલે આત્મ સાક્ષાત્કારનું એમને દર્શન થયેલું હોય છે, અથવા એ રીતે આત્મ સાક્ષાત્કારની અનુભૂતિ એમને કેળવેલી હોય છે. તો જ એ આપણને સત્ય જાણવાનો, જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને, સત્ય જાણવાનો પ્રયાસ કરો, તો જ એ આપણને આત્માનું જ્ઞાન આપી શકે. અધરવાઇઝ આપણને આ મળવું બહુ મુશ્કેલ છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ એક શ્લોકમાં આપણને શિષ્યના બી ગુણો વર્ણવે છે અને સાથે સાથે આપણને ગુરુના બી ગુણો વર્ણવે છે. હવે આના સંદર્ભમાં એક આપણે શ્રીમદ ભાગવતમમાં આપણે એક શ્લોક છે એ લેશું આપણે. તો શ્રીમદ ભાગવતમના 5મા સ્કંદમાં 14મા અધ્યાયમાં 41મો શ્લોક છે આપણે. જો કૃષ્ણની કૃપાથી કોઈ વ્યક્તિ ગુરુના આશ્રયમાં આવવા માટે પૂરતો ભાગ્યશાળી હોય, એટલે કે અહીંયા સુધી પહેલા આપણે સમજીએ. આમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ, ભગવાન શ્રી કૃષ્ણ તો સૌપ્રથમ પહેલા કૃપા થવી જોઈએ. એટલે આપણે જેમ અત્યારે બધા આપણે એક સરખા જ છીએ એ જ રીતે આપણે સમજવાનું છે. કારણ કે અત્યારે ભૌતિક દુનિયામાં આપણે બધા જીવી રહ્યા છે, કલયુગમાં જીવી રહ્યા છે, અને એ પ્રમાણે આપણે બધા આપણે કહીએ ને તો એક જાતના કંઈક ને કંઈક એવા કોઈ કર્મ કર્યા હશે જેથી કરીને આપણે અહીંયા મૃત્યુ લોકમાં આવેલા છીએ. એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જો કૃષ્ણની કૃપાથી, એટલે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની જો કૃપા થાય તો એવી કોઈ વ્યક્તિ ગુરુના આશ્રયમાં આવવા માટે પૂરતો ભાગ્યશાળી હોય, એટલે કે એ પૂરેપૂરી લાયકાત મેળવેલી હોય, ત્યારે એને છે ને આવા ગુરુનો એને આશ્રય મળી શકે છે.
કારણ કે આપણે જોઈ ગયા છે ભગવદ્ ગીતામાં જેમ 7મા અધ્યાયમાં જ્ઞાન વિજ્ઞાન યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અનેક જન્મો જન્માંતર પછી કોક એવા હોય છે કે જે આ બધા પ્રયાસો કરે છે, અને એમાં જે પ્રયાસો કરે છે એમાંથી કોક એક એવો વિરલો હોય છે જે આ સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. કારણ કે આધ્યાત્મિક જર્નીમાં આપણે આગળ વધવું, એમાં પ્રગતિ કરવી અને એમાં આપણે સર્વોત્તમ રીતે આપણે સરસ રીતે આગળ વધીને આપણે કરવું એ બહુ કઠિન છે આજકાલના કળિયુગમાં. તો હવે આવી રીતે આપણે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ આવી પહેલા તો શું છે આપણે પોતામાં આવી લાયકાત મેળવવાની છે કે આપણે અત્યારે શું છે પેલા ગુરુને ગોતવા જઈએ છે, પણ ગુરુને ગોઈતા પહેલા છે ને આપણે પોતાનામાં એવી લાયકાત છે શું આપણે, તો જો આપણા પોતાનામાં આપણે એવી લાયકાત મેળવી લઈએ ને તો ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે કહે છે કે એવો ભાગ્યશાળી હોય, એટલે કે આપણે એવી લાયકાત મેળવી લીધેલી હોય તો કૃષ્ણની દયાથી તે પરમ ભગવાનની ભક્તિમય સેવા કેવી રીતે કરવી તે અંગેનો પાઠ પ્રાપ્ત કરે છે. એટલે હવે એક વાર છે ને એવી જો આપણે લાયકાત કેળવી લઈએ ને તો અહીંયા જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તો પણ પહેલા તો ભગવાન શ્રી કૃષ્ણની કૃપા થઈને આપણે એવી લાયકાત મેળવવાની છે, અને જો એવી લાયકાત આપણે હાસિલ કરી દીધી આપણે આધ્યાત્મિક જર્નીમાં આગળ વધવા માટે, તો ઓટોમેટિકલી ભગવાન શ્રી કૃષ્ણની દયા થાય છે, અને એ દયા થવાથી આપણે આપણી ભક્તિ માર્ગની આપણે જે સેવા કરવાની છે ભગવાનની, એમાં આપણે ઓટોમેટિકલી આપણે આગળ વધતા જઈએ છીએ, અને એના સંદર્ભમાં આપણને જે કાંઈ પણ જ્ઞાન જોવે છે, જે કાંઈ પણ પાઠ આપણને મેળવવાના છે એ બધા આપણને મળતા રહે છે. આના સંદર્ભમાં બી આપણે એક દાખલો આપીશ, જેમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં જ આપણને કીધેલું છે. ધ્રુવ મહારાજ જયારે આપણે મારા ખ્યાલથી 14મા અધ્યાયમાં કે એમાં એ શ્લોક છે, મને શ્લોક નંબર અત્યારે યાદ નથી બરાબર, કે ધ્રુવ મહારાજ જયારે આપણે તપસ્યા કરતા હતા અને 6 મહિનાની તપસ્યા પછી જયારે એમને ભગવાન ના દર્શન થાય છે ત્યારે પેલા અર્થાર્થી તરીકે ભગવાન શ્રી કૃષ્ણની આપણે તપસ્યા કરવા ગયા હતા કે ભાઈ હું મારા પિતા જેવું મોટું રાજ્ય મેળવું અને એમના ખોળામાં બેસવા માટે અધિકાર બનવું, અને એ તપસ્યા કરવા માટે ગયા. પછી તપસ્યા કરતા કરતા ભગવાન શ્રી કૃષ્ણ એમણે પોતે જ કીધું કે હું એવું જ્ઞાન એનામાં પ્રદાન કરું છું કે જેથી કરીને એને પછી બીજું કઈ પ્રાપ્ત કરવાનું રહેતું જ નથી. તો જ્યારે દેવ મહારાજ આવી તપસ્યા કરતા હતા અને ભગવાન સાક્ષાત્કાર એને દર્શન આપે છે, ત્યારે પછી ભગવાન શ્રી કૃષ્ણ પૂછે છે કે ભાઈ તારે શું જોવે છે, ત્યારે ધ્રુવ મહારાજ કહે છે, લલિત પ્રભુજી આપ કઈ કહેવા માંગો છો? ના પ્રભુ. ઓકે. ત્યારે ધ્રુવ મહારાજ કહે છે ભાઈ આપના દર્શન થઈ ગયા, એનાથી વધારે મને શું જોવે? તો ત્યારે આપણે જોયું તો કે એવી બુદ્ધિ એનામાં આવી ગઈ ઓટોમેટિકલી કે પેલા અર્થાર્થી હતા, અર્થાર્થી કરીને તપસ્યા કરે છે, પણ પછી ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી અને ભગવાન શ્રી કૃષ્ણની દયાથી એવું જ્ઞાન એનામાં આવી ગયું કે ભાઈ એને આત્મ સાક્ષાત્કાર ને બધું થઈ ગયું, ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થઈ ગયા, અને એને સમજાઈ ગયું કે ભાઈ મારે એના સિવાય બીજું કઈ જ્ઞાન, બીજું કઈ પ્રાપ્ત કરવા જેવું અથવા માંગવા જેવું કઈ છે નહીં. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણની આપણા ઉપર કૃપા થઈ શકે છે જો સૌ પ્રથમ પહેલા આપણે એવી લાયકાત આપણે મેળવીએ તો, આપણે એવા શિષ્ય બનવાની કોશિશ કરીએ તો. જેમ અર્જુન આપણે ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લે છે, બીજા અધ્યાયમાં 7મા શ્લોકમાં કહે છે કાપણે દોષો ઉપત સ્વભાવ, એ રીતે તો ઓટોમેટિકલી ભગવાન શ્રી કૃષ્ણ એને પૂરેપૂરું માર્ગદર્શન આપે છે, પૂરેપૂરું જ્ઞાન આપે છે, અને જે એક ક્ષત્રિય પોતાના હથિયાર હેઠા મૂકી દે છે અને પછી ભગવાન શ્રી કૃષ્ણના જ્ઞાન દ્વારા પછી કે છે ભાઈ કરીશે વચનમ તવમ, એટલે કે હવે તમે જેમ કહેશો એ રીતે હું કરીશ. તો એટલું સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા થાય છે, દયા થાય છે, જેથી કરીને આપણને જ્ઞાન પ્રદાન થઈ જાય છે. તો આપણે શું છે આજની તારીખમાં વધારે આપણે ગુરુને શોધવા કરતા આપણે પોતાની છે ને આપણે લાયકાત કેળવવાની છે, આપણે એવા શિષ્ય બનવાની છે. જો એવા શિષ્ય બી આપણે બની જશું ને અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા અને દયા થશે ને, તો જે આપણને જ્ઞાન જોતું હશે અથવા તો જે આપણે ભક્તિ માર્ગમાં આપણને જે કાંઈ પણ પાઠ આપણે મેળવવાના હશે એ ઓટોમેટિકલી એમની કૃપાથી બધું આપણું આગળ વધશે. કોઈ આપણને અડચણ અથવા કોઈ વિઘ્ન નહીં આવે, કારણ કે જે કાંઈ પણ અડચણ અને વિઘ્ન આવશે એ બધા પોતે જ દૂર કરશે. એમની જ દયા આપણા ઉપર થશે, એમની જ કૃપા આપણા ઉપર થશે. આપણે કોઈ ચીજ ક્યાંય છે ને ગોતવા જવાની જરૂર નથી, બધી ચીજ છે ને ઓટોમેટિકલી જેવું થઈ જશે, આપણે એવી રીતે સમજવાનું છે. પણ આપણે શું છે અત્યારે પહેલા વિચારીએ છીએ કે હું એમાં પેલા ગુરુ ગોતું અને ગુરુના પછી હું આશ્રય લઉં અને આશ્રય લઈને પછી હું મારી ભક્તિ માર્ગને આપણે આગળ વધારું. તો એ કરવા કરતા આપણે સૌ પ્રથમ આપણે આ બે રીતે જે આપણે જોયું ભગવાન શ્રી કૃષ્ણ આપણને 34મા શ્લોકમાં સમજાવે છે, એ 4થા અધ્યાયમાં, અને આ રીતે ભાગવતમમાં જે આપણે શ્લોક છે, સૌ પ્રથમ આપણે પોતાને લાયક બનાવવાના છે એવા સરસ શિષ્ય માટે, અને એવા સરસ પછી આપણને ગુરુને બધાની ઓટોમેટિકલી પ્રાપ્તિ થઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણની જ આપણા ઉપર દયા અને કૃપા થશે અને આપણી આધ્યાત્મિક જર્ની ઓટોમેટિકલી આગળ વધશે. આપણે
તો અહીં આપણે છઠ્ઠો ટોપિક પૂરો થાય છે કે ભાઈ આપણે ગુરુની શરણાગતિ અથવા આશ્રય, ગુરુનો આશ્રય. હવે આપણે સાતમો ટોપિક લેશું આપણે પવિત્રતા. પવિત્રતા એટલે કે હોલીનેસ. હવે હોલીનેસના સંદર્ભમાં જેમ આપણે શરૂ કરીએ છીએ એવી રીતે જ મેં બે કોટેશન લઈએ છીએ. તો સૌ પ્રથમ અહીંયા એક આપણે કોટેશન છે આપણે ઓસ્વલ્ડ ચેમ્બર્સનું, જેમ કે હોલીનેસ નોટ હેપીનેસ ઇઝ ધ ચીફ એન્ડ ઓફ એ મેન. એટલે કે આપણે ખુશી એટલે કે નોટ હેપીનેસ, ખુશી અથવા સંતોષ આપણા છે ને જીવનનો ધ્યેય નથી, પણ પવિત્રતા જે છે એ આપણા મુખ્ય આપણો ધ્યેય હોવો જોઈએ લાઈફના. ઇઝ ધ ચીફ એન્ડ ઓફ એ મેન. એટલે કે એ આપણે પવિત્રતા આપણા શરીરની જાળવી જોઈએ. પવિત્રતા અને કેરેક્ટર એટલે કે હોલીનેસ અને કેરેક્ટર મોરલેસ છે ને ઘણીવાર આપણે સરસ રીતે આપણે વર્ણવવામાં આવે છે અને ઘણીવાર એક સાથે બી લેવામાં આવે છે. કારણ કે શરીરની પવિત્રતા અને બાકી આપણે જોશું કે 4 ટાઈપની પવિત્રતા આપણી હોય છે: શરીરની, મનની, બુદ્ધિની અને આપણે આત્માની. એ આપણે પવિત્રતા જો આપણે કેળવી લઈએ તો આપણું ઓટોમેટિકલી કેરેક્ટર ને બધું જે છે સારું થઈ જાય. એટલા માટે ઘણીવાર હોલીનેસ અને કેરેક્ટર આપણે ઇન્ટરચેન્જેબલી યુઝ થાય છે. અને એક બીજું કોટેશન છે: only when we understand the holiness of God when we will we understand the depth of our sin. એટલે કે જ્યારે આપણે ભગવાનની પવિત્રતા સમજશું ત્યારે જ આપણે કેટલા ઊંડા પાપ કર્યા છે, કેટલા વધારે પાપ કર્યા છે અને કેટલા માત્રામાં આપણે પાપ કરેલા છે ત્યારે જ આપણને સમજાશે. આ પણ કોટેશન છે આપણે બિલી ગ્રાહમનું. તો આ રીતે આપણે બે કોટેશન લીધા. હવે આપણે જોઈએ કે ભાઈ આપણે પવિત્રતા શેમાં આપણે જાળવવી જોઈએ. આપણે ઘણા લોકો પવિત્રતા એમ હોય છે કે ભાઈ આપણે શરીરની પવિત્રતા જાળવીએ એટલે આપણે મોરલેસ થઈ ગયું. પણ પવિત્રતા છે ને આપણે 4 રીતે પવિત્રતા જાળવવાની હોય છે. શરીરની પવિત્રતા શું છે? એક જાતની આપણું એક્સટર્નલ ક્લિન્ઝિંગ છે આપણે. પણ જે આપણે એના કરતા વધારે મહત્વનું શું છે? આપણું ઇન્ટરનલ ક્લિન્ઝિંગ થવું જોઈએ. આપણે શરીરને તો ચાલો આપણે અત્યારે જેમ કે ગરમી હશે તો 2 વારની બદલે 4 વાર નાતા હશું, પણ એનાથી આપણે હોલીનેસ નથી થઈ જતો, એનાથી આપણે પવિત્રતા નથી આવતી. નો ડાઉટ ઇટ ઇઝ નોટ અ કમ્પ્લીટ હોલીનેસ, ઇટ ઇઝ જસ્ટ અ પાર્ટ ઓફ હોલીનેસ. આપણે પવિત્રતાનો એક ખાલી પાર્ટ છે. આપણે શરીરને પવિત્ર રાખવું એ, પણ એના કરતા વધારે મહત્વનું છે આપણે મનને પવિત્ર રાખવાનું છે, આપણી બુદ્ધિને પવિત્ર રાખવાની છે અને પછી આપણી આત્માને પવિત્ર રાખવાની છે. જો આપણે અંદરથી આપણે આટલા પવિત્ર થઈ જશું ને તો બહારની પવિત્રતા છે ને આપણને ઓટોમેટિકલી આપણે કેળવી લેશું. તો સૌ પ્રથમ આપણે એવી રીતે જાણશું 4 ટાઈપની પવિત્રતા કેવી રીતે હોય. તો પહેલા આપણે હોલીનેસ ઓફ બોડી સમજીએ કે ભાઈ આપણે શરીરની પવિત્રતા કેવી રીતે જાળવવી જોઈએ. કહેવામાં આવે છે કે ભાઈ કમસે કમ દિવસમાં ઓછામાં આપણે 2 વાર સ્નાન કરવું જોઈએ. અને નોર્મલી આપણે બધા સવારે તો કરતા જોઈએ અને એક વાર હજી આપણે નોર્મલી સંધ્યા ટાણે બી કરવું જોઈએ. અને ક્યારેક કોઈક લોકો ગરમીના કારણે વધારે પણ સ્નાન કરી શકે છે અથવા જે પ્રમાણે પોતાની હોય. તો આ ચીજ આપણે જસ્ટ આપણે બધી ચીજને ગો થ્રુ કરી લઈએ કારણ કે આ બહુ નોર્મલ ચીજ છે. પણ બાકીની 3 ચીજ જે છે આપણે મનની પવિત્રતા, બુદ્ધિની પવિત્રતા અને આત્માની પવિત્રતા એ બહુ અગત્યની છે આપણે. અને પછી બીજું ચીજ છે શું કે ભાઈ આપણે ઊભું રહેવું જોઈએ અથવા બેસવામાં આપણે થોડુંક શિસ્ત જાળવવી જોઈએ કે આપણે વિજાતીય પર્સન સાથે આપણે જેમ કે સ્ત્રી પુરુષ ને બધા વચ્ચે થોડુંક આપણે ડિસ્ટન્સ રાખીને હમણાં બેસવાની આપણી હેબિટ આપણે કેળવવી જોઈએ. એમ નહીં કે ભાઈ આપણે જ્યાં હોય ત્યાં કોઈ લેડીઝ બેઠી હોય તો એની બાજુમાં તરત જગ્યા ખાલી હોય તો જઈને તરત ગોઠવાઈ જવાનું, બેસી જવું એવી તેમ નહીં. અથવા તો માની લો કોઈ 2 જેન્ટ્સ બેઠા હોય તો કોઈ લેડીઝ હોય તો વચ્ચે જગ્યા ખાલી હોય તો ત્યાં જઈને બેસી જવાનું એવી રીતે નહીં, પણ થોડીક આમ સિસ્ટમ આપણે એ પ્રમાણે પાળવવી જોઈએ. આ બધી આપણે શરીરની પવિત્રતામાં આવે છે. અને પછી એક ત્રીજી ચીજ છે કે બી રિમેન કોશિયસ એન્ડ સ્ટેરિંગ એટ ઈચ અધર. એટલે આમાં શું છે કે આપણે આપણી જોવાની દ્રષ્ટિ એટલે કે આપણે સામેવાળાના વ્યક્તિ ઉપર કેવી રીતે જોઈએ છીએ, આખા એના શરીરમાં આપણો ક્યાં વધારે ફોકસ જાય છે એ પણ એક છે ને ક્યારેક આપણે શરીરની પવિત્રતા આપણે કરાવવામાં આપણે ઘણું ખરું આપણે ખ્યાલ રાખવું જોઈએ. કોઈ એવા અંગ ઉપાંગ ઉપર આપણે નજર ન જાવી જોઈએ, આપણે એ રીતે આપણે ધ્યાન રાખવું જોઈએ. અને માની લો કોઈક એવા દેહ પ્રદર્શન વાળા કપડાં કે કંઈક પહેર્યા હોય તો બી આપણે એનાથી થોડુંક આપણે અલગ રહેવું જોઈએ. એમ નહીં કે ભલે ઈ દેહ પ્રદર્શન કરતા હોય તો આપણે પણ એ પ્રમાણે ઈ જગ્યા ઉપર ફોકસ કરીને જોવું કે ન જોવું એ બધું આપણે ન કરવું જોઈએ. તો આ બધી ચીજ બી છે ને આપણી શરીરની પવિત્રતામાં આવી જાય છે. આઈ હોપ કે હું વધારે ડિટેલમાં નથી જતો, આ બધું આપ લોકો સમજી શકો છો. અને આ લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ આપણે કે ભાઈ આજની તારીખમાં જે પણ છે આપણે બધાનો આપણે બાધ્ય કરવું જોઈએ જીવનમાંથી. આપણે સજાતીય બી આપણે જે સંબંધ હોય છે બધા જે આજકાલ ગે રિલેશન ને આ બધા બી ચાલ્યા છે, આ બધું એક બહુ વિકૃત છે. આપણે આટલી જેને આમ સાંભળીએ ને તોય આમ ક્યારેક ઓલું લાગે આપણને.
અને એના અગેન્સ્ટમાં તો હવે બધા નવા કાયદા બનવા લાગ્યા છે ને નવા બધા લીગલાઇઝ થવા માંડ્યા છે ને કેટલું બધું થવા માંડ્યું છે. ક્યારેક આમ ન્યૂઝમાં ને મીડિયામાં બી જોઈએ ને તો આપણને એમ લાગે કે આ બધું શું થઈ રહ્યું છે, આ કેવી રીતે થાય છે બધું, આમ કે ભાઈ એમ સજાતીય ને આ ને તે ને બધું. તો આ બધી ચીજ બી આપણી શરીરની પવિત્રતા આનાથી આપણી જળવાય નહીં. તો આ બધી ચીજ બી આનાથી આપણે દૂર રહેવી જોઈએ. આઈ હોપ કે ઓલ ઓફ યુ અન્ડરસ્ટેન્ડ. હું વધારે ડિટેલમાં આમાં જાતો નથી. આપણે હવે આથી આપણે શરીરની પવિત્રતા, હવે આપણે જે મેઇન વધારે મહત્વનું છે એ આપણે સમજી લઈએ. તો સૌપ્રથમ આપણે જોઈએ કે આપણે મનને પવિત્ર કેવી રીતે રાખવાનું. તો મનને પવિત્ર રાખવા માટે આપણે માઇન્ડમાં આપણે શું છે, કોઈ બી જાતના આપણા નેગેટિવ વિચાર ન આવવા જોઈએ. કારણ કે વિચાર તો આવવાના જ છે, એને કોઈ રોકી શકવાનું નથી. જેમ સાગરના મોજા આવવાના છે એમ વિચાર બી આવવાના જ છે. પણ આપણે એકવાર જયારે આ માઇન્ડ કંટ્રોલ ટેકનિક્સ આપણે જાણ્યા હતા, જેને આપણે 3 પાર્ટમાં કવર કરેલું હતું, એમાં પણ આપણે નેગેટિવ થોટ્સને કેવી રીતે આપણે દૂર રાખવા આપણા માઇન્ડથી, એ આપણે સરસ રીતે કેળવેલા હતા. અને કેવી રીતે આપણે પોઝિટિવ માઇન્ડને હંમેશા કેળવવું જોઈએ માઇન્ડમાં, એ રીતે આપણે સમજેલા હતા. તો ડેફિનેટલી માઇન્ડમાં આવી રીતે જ્યારે બી એવા ખોટા વિચાર આવે, નેગેટિવ વિચાર આવે, તો એની બધી ચીજોને આપણે એનાથી દૂર રહેવું જોઈએ કે જેથી કરીને આપણું મન પવિત્ર રહે. આપણે પછી ડેફિનેટલી આપણે ઈર્ષ્યા, કોઈની ઈર્ષ્યા ન કેળવવી જોઈએ. કારણ કે આ કલયુગનો ઈર્ષ્યા જે છે સૌથી મોટામાં મોટો દોષ ગણાય છે. આપણે ઈર્ષ્યા અને દંભતા, કે ભાઈ દેખાડો અને ઈર્ષ્યા, બે ચીજ આપણે બહુ મોટો દોષ છે આપણે કલયુગના. અને એમાંથી પછી કેટલા બધા આપણે નવા ચીજો બધા ઉત્પન્ન થાય છે. એટલે કે ડેફિનેટલી કોઈને આપણે ઈર્ષ્યા ન કરવી જોઈએ. પછી આપણે ગુસ્સો ન કરવો જોઈએ, એટલે કે ક્રોધ ન કરવો જોઈએ. અને આના સંદર્ભમાં બી આપણે જાણી ગયા છે. શ્રીમદ ભગવદ ગીતામાં આપણને બીજા અધ્યાયમાં 65માં અને 63માં શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે આપણને સમજાવે છે કે ગુસ્સો કરવાથી કેવું માણસનું પતન થાય છે અથવા કેવો વિનાશ નોતરે છે. તો ડેફિનેટલી આ પણ આપણે સમજી ગયા હતા જ્યારે આપણે માઇન્ડ કંટ્રોલ ટેકનિક કરી હતી ત્યારે, કે ભાઈ આપણે ગુસ્સાને બી, અને એક વાર તો આપણે મારા ખ્યાલથી આપણે એંગર મેનેજમેન્ટ માટે અલગથી પણ આપણે ટોપિક લીધેલો હતો કે આપણે ગુસ્સાને કેવી રીતે કંટ્રોલ કરવો જોઈએ. આપણે જેમ અત્યારે આ 20 ચીજ સમજીએ છીએ એવી રીતે આપણે એંગર મેનેજમેન્ટ ઉપર એક ક્લાસમાં લીધેલું હતું. આઈ હોપ કે બધાને આપણે યાદ હશે. અને એનો વિડીયો બી કદાચ મેં અપલોડ કર્યો હતો, તે બધા જોયેલો હશે. આપણે એને ગુસ્સો બી આપણે કંટ્રોલ કેવી રીતે કરવો જોઈએ એ આપણે સરસ રીતે જાણી ગયા છે. પછી આપણો લોભ એટલે ગ્રીડ, એટલે કે લોભ, એટલે કે બહુ આપણે લોભી બનવું ન જોઈએ. અને આપણે પોતાનું પણ આપણે જે લોભીપણું છે એને સદંતર આપણે માંથી કાઢી નાખવું જોઈએ. એના માટે આપણે પ્રયાસ કરવો જોઈએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. કારણ કે કામ, ક્રોધ અને લોભ 3 ચીજ શું છે, ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કીધેલું છે 16મા અધ્યાયમાં, નરકના દ્વાર છે આપણા. તો ડેફિનેટલી આ ચીજને આપણે સદંતર રીતે આપણે ગાયબ કરવી જોઈએ. જેમ ક્રોધને આપણે નાબૂદ કરવો જોઈએ, એવી રીતે લોભને બી આપણે આપણા જે મનમાંથી આપણે હટાવી દેવો જોઈએ. પછી આપણે ઈગો, એટલે કે આપણો અહંકાર. આપણા મનમાં કોઈ જાતનો અહંકાર ન હોવો જોઈએ. એકદમ લોએસ્ટ પર્સન, જેમ આપણે કહીએ ને ઘાસનું જેમ તણખલું હોય ને, કેવું નીચે એકદમ રહેતું હોય, અને ગમે તેટલા લોકો એના ઉપરથી પસાર થઈ જતા હોય તો એ પાછું ઊભું ને ઊભું થઈ જતું હોય, અને એવી રીતે આવી જાય. એટલે કે એટલું હમ્બલ રીતે રહેવું જોઈએ આપણે લાઈફમાં, અને કોઈ જાતનો અહંકાર કે કાંઈ ન હોવો જોઈએ આપણી લાઈફમાં. આમ આપણે સમજીએ. પછી હવે જેમ કે આ બધી ચીજનો આપણે જો માઇન્ડમાંથી હટાવી દઈએ અને એક ચીજ આપણે જો સરસ મજાની આપણે ઉમેરી દઈએ, તો આપણે કહીએ કે બહુ સરસ મજાનું આપણું મન પવિત્ર થઈ શકે છે. એ શું છે કે બધા પ્રત્યે આપણે દયા અથવા પ્રેમ ભાવ રાખવાનો. બધા જીવો પ્રત્યે આપણે દયા અને પ્રેમ ભાવ રાખવાનો. જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કીધેલું છે 5મા અધ્યાયના 29મા શ્લોકમાં, કે હું બધાનો હિતેચ્છુ છું. તો આપણે કમસે કમ કોઈના હિતેચ્છુ તો આપણે બધું નથી કરી શકતા, પણ બધા પ્રત્યે કમસે કમ દયા અને પ્રેમ ભાવ તો રાખી શકીએ. કોઈ ગમે તેટલી તકલીફમાં કે કાંઈ બી એમ હોય, આપણે એના માટે પ્રાર્થના તો કરી શકીએ. આપણે એમ કહી શકીએ કે હા બિચારો, એને જલ્દી સારું થઈ જાય, એને જલ્દી ઠીક થઈ જાય, એવું બધું કંઈક તો કરી શકીએ. એ પણ એક આપણો દયા અને પ્રેમ ભાવ છે. એ પણ આપણને ઘણું મદદ કરી શકે છે. જી પરેશ પ્રભુજી, સંભાવ ઓલસો. તમે જે સંભાવ કહો છો એ આપણે આગલા સ્લાઇડમાં લેશું. એ આપણે બુદ્ધિમાં આવશે. આમાં અત્યારે આપણે પ્રેમ અને દયા લેશું. એ આપણે માઇન્ડ આવેલા છે. આ જે આપણે આવે છે આ બધું એટલે હોલીનેસ ઓફ ધ માઇન્ડ, એટલે માઇન્ડને આપણે કે મનને કેવી રીતે પવિત્રતા કરવું એ થયું આપણે. હવે જેમ પ્રભુજીએ કીધું છે, આપણે પરેશ પ્રભુજીએ કે બધા પ્રત્યે સંભાવ રાખવો જોઈએ. તો એ આપણે સંભાવ એટલે ક્યારે કેવી રીતે કેળવી શકીએ? જ્યારે આપણી બુદ્ધિમાં આપણે આત્મજ્ઞાન કેળવેલું હોય ત્યારે. તો એ ચીજ આપણે આવશે. એટલે કે અહીંયા શું છે, પ્રેઝન્સ ઓફ કાઇન્ડ એન્ડ કમ્પેશન એક એપ્લિકેશન પાર્ટ છે. એટલે આપણે બધા પ્રત્યે આપણે દયા અથવા પ્રેમ રાખવો જોઈએ. અને બુદ્ધિનો પાર્ટ જે છે આપણે એ રીતે આવશે કે બધા પ્રત્યે આપણે સંભાવ રાખવો જોઈએ. હવે આપણે જોઈએ કે બી હોલીનેસ ઓફ ધ આપણે વિઝડમ, એટલે કે એ આપણે કેવી રીતે રાખવું જોઈએ. તો આ આવી ગયું.
પરેશ પ્રભુજી, આપના એકદમ જે છેલ્લું જે છે એ આપનું જે તમે કીધું ને ચેટ બોક્સમાં ઈ જ છે, અવેરનેસ ઓફ ધ ઇક્વાલિટી અમંગ ઓલ બીંગ્સ, બધા All પ્રત્યે being. આપણે બરાબર. સમભાવ આવી ગયો ને પ્રભુજી? હા, પણ યસ ધન્યવાદ પ્રભુજી, આપ ધ્યાન દોરો યસ છો ને, બહુ પ્રભુજી. ગમે છે આમ આવી રીતે. મને એમ થાય કે હું કઈ મિસ આઉટ તો નથી કરતો ને ક્યારેક ક્યારેક. એટલે, ધન્યવાદ પ્રભુજી. આવી રીતે આમ ઇન્ટરેક્શન થાય ને, આપણે ભક્તિ વિષય ક્લાસનો એ જ મોટિવ છે આપણે, કે બધા એકબીજાને આપણે પરસ્પર થઈને આપણે એકબીજાને મદદ કરવાની છે. ક્યાંય બી કોઈ વિઘ્ન અથવા કોઈ આપણે અડચણ આવતી હોય, આપણે બધા મળીને દૂર કરવાની છે, અને બધાની આધ્યાત્મિક જર્ની એકદમ સ્મૂથ રીતે આગળ વધે, એ જ આપણો મેઇન ભક્તિ પરીક્ષાનો ક્લાસનો મોટિવ છે આપણે. તો હવે આપણે જોઈએ કે ભાઈ બુદ્ધિની વિઝડમ, એટલે કે આપણે બુદ્ધિને આપણે કેવી રીતે પવિત્ર કરવી એ આપણે જોઈએ. સૌ પ્રથમ તો શું કે ભાઈ આપણે અવેરનેસ અબાઉટ ધ ગોડ, એટલે કે ભગવાન માટે આપણે જાણકારી હોવી જોઈએ, અથવા ભગવાન વિશેનું આપણને જ્ઞાન હોવું જોઈએ. જેમ આપણને 16મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે અસુરી લોકો માને છે કે ભાઈ ભગવાન છે જ નહીં, આ બધી દુનિયાનું પોતાના નિયમો પ્રમાણે ચાલે છે, ખાલી કામેચ્છાથી ઉત્પન્ન થાય છે ને બધું, એટલે કે આ બધી ચીજ ન હોવી જોઈએ. આપણે ભગવાન શ્રી કૃષ્ણ વિશે, એટલે કે ભગવાન વિશે આપણે જ્ઞાન મેળવવાની કોશિશ કરવી જોઈએ, અને જેટલું જ્ઞાન મેળવીએ એ રીતે આપણું કહીએ આપણે બુદ્ધિ આપણી છે ને પવિત્ર થતી જાય. કારણ કે છે ને આપણી બુદ્ધિમાં છે ને અત્યાર સુધીમાં ભૌતિક દુનિયાના સંદર્ભમાં લઈને ઘણી બધી અપવિત્રતા ભરેલી હોય છે આપણે. અને જ્યારે આપણે ભગવાનનું જ્ઞાન આપણે મેળવતા જઈએ ને, ત્યારે એ છે ને આપણી બુદ્ધિમાંથી આ બધો કચરો જે છે ને બધો આસ્તે આસ્તે છે ને હટતો જાય. અને આપણે પણ છે ને જેમ આપણે ગુરુની શરણાગતિમાં શું છે એક લાયકાત છે ને, જ્યારે આપણી બુદ્ધિ પણ એવી રીતે બધી આપણે સરસ પવિત્ર થઈ જાય ને, તો એ પણ એક છે ને સારા શિષ્યની લાયકાત છે. ત્યારે જ જઈને એ આત્મજ્ઞાન મેળવવા માટે લાયક બને છે. નહીં તો જ્યાં સુધી એની બુદ્ધિમાં બધો કચરો ભરેલો હશે ને, ત્યાં સુધી લાયકાત બી નથી મેળવે. ગમે તેટલા સારા ગુરુ બી એને મળી જશે ને, તો એ તમારી આત્મજ્ઞાન નહીં મેળવી શકે, કારણ કે એની બુદ્ધિ હજી કચરાથી ભરેલી છે. એટલે કે આપણે પેલા લાયકાત મેળવવાની છે, લાયકાત કેળવવાની છે આપણે. તો આ રીતે આપણે ભગવાન શ્રી વિશે આપણે જેટલું થાય એટલું જ્ઞાન મેળવવાની આપણે કોશિશ કરવી જોઈએ. પછી આપણે અવેરનેસ ઓફ ધ સ્પિરિચ્યુઅલ નોલેજ, હવે આધ્યાત્મિક જ્ઞાન વિશે. હવે આધ્યાત્મિક જ્ઞાન શું છે? તમે કહેશો કે ભાઈ આપણે ભગવાન શ્રી કૃષ્ણ વિશે જ્ઞાન મેળવીએ તો એ જ આધ્યાત્મિક જ્ઞાન થઈ ગયું ને? એ ડેફિનેટલી એ પણ એક આધ્યાત્મિક જ્ઞાન થયું, પણ ઇટ ઇઝ અ પાર્ટ ઓફ આધ્યાત્મિક જ્ઞાન. પણ અમે બીજું આપણે આધ્યાત્મિક જ્ઞાનને કેવી રીતે આપણે આગળ કેળવવાનું છે કે ભાઈ એ આધ્યાત્મિક જ્ઞાન એમાં ખાલી ભગવાનનું જ્ઞાન કેળવીને આપણને આપણું મળવું જોઈએ, કે ભાઈ આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા છીએ, આપણો ઉદ્ગમ સ્થાન શું છે, આપણા જીવન લક્ષ્ય શું છે, એ બધું ચીજ જયારે આપણે કેળવીએ ને, એ આપણી આધ્યાત્મિક જર્ની થાય. અને એમાં વધારે શું છે કે ભાઈ અલ્ટિમેટલી આપણે કરવાનું છે શું, તો કે ભક્તિ કરવાની છે ને. તો એ ભક્તિ આપણે પાર્ટ જયારે આપણી લાઈફમાં એડ કરીએ, તો એ સાચી આપણે આધ્યાત્મિક આપણે સ્પિરિચ્યુઅલ નોલેજ મેળવવું કહેવાય. કારણ કે જ્યાં સુધી ખાલી જ્ઞાન મેળવતા જઈએ અને આમાં ભરતા રહીએ અને એને એપ્લાય ન કરીએ, ત્યાં સુધી આપણે કોઈ કામનું નહીં. એટલે કે છે ને નોલેજ નોટ યુઝડ ઇઝ અ ગાર્બેજ. એટલે કે આવી રીતે આપણે સ્પિરિચ્યુઅલ નોલેજ, એટલે કે આવી રીતે આધ્યાત્મિક જ્ઞાન જે ભક્તિ માર્ગનું જ્ઞાન છે, એ પણ આપણે મેળવવાની કોશિશ કરવી જોઈએ, જેથી આપણી બુદ્ધિ આપણી પવિત્ર થાય. પછી આવે છે આપણે અવેરનેસ ઓફ વન રિલેશન વિથ ગોડ, કે ભાઈ ભગવાન અને આપણા બે વચ્ચે સંબંધ શું છે, એ પણ આપણે જાણવાની કોશિશ કરવી જોઈએ. આજે તમે કોઈને પૂછશો કે ભાઈ તારું અને ભગવાન વચ્ચે રિલેશન શું છે, તું મને કે, અને ભગવાન તારી પાસે કેવી રીતે છે તું મને કે, તો જેને આ બધું આધ્યાત્મિક જ્ઞાન નહીં હશે ને, આત્મજ્ઞાન નહીં હશે ને, એ કદાચ આનો ચોખ્ખો સરસ રીતે જવાબ તમને આપવા માટે બહુ અસમર્થ હશે. આપણે તો આપણે જાણીએ છીએ, આપણે થોડું ઘણું આપણે જે જ્ઞાન મેળવેલું છે કે ભગવાન શ્રી કૃષ્ણનો અંશ આપણા હૃદયમાં વસેલો છે, આત્માનો અંશ તરીકે છીએ આપણે, અને પરમાત્મા તરીકે બી આપણી સાથે હંમેશા રહીએ છીએ, જે આપણે 13મા અધ્યાયમાં ક્ષેત્રજ્ઞ વિભાગ યોગમાં આપણે સરસ રીતે સમજી ગયા હતા. એટલે કે આપણે આપણા ભગવાનની સાથે આપણું રિલેશનને સમજવાનું છે, એ પણ આપણી બુદ્ધિને પવિત્ર બનાવે છે. પછી આપણે આપણા જીવનનું લક્ષ્ય જાણવાનું છે, કે ભાઈ આપણા જીવનનું લક્ષ્ય શું છે. આપણે જેમ અત્યારે ભૌતિક દુનિયાના સંદર્ભમાં લઈને આપણે બધી ડિગ્રીઓ મેળવીએ છીએ અને એને આપણે આપણું લક્ષ્ય બનાવીએ છીએ, તો શું એ આપણું લક્ષ્ય છે? એ ડિગ્રીઓ આપણી સાથે જવાની છે? નથી જવાની બધી. તો આપણા જીવનનું લક્ષ્ય શું છે એ પણ આપણે જાણવું જોઈએ, અને એ લક્ષ્ય આપણે જાણી અને એને પ્રાપ્ત કરવાની આપણે કોશિશ કરવી જોઈએ. તો એ પણ આપણી બુદ્ધિને પવિત્રતા બનાવે છે આપણે. અને જ્યારે આ બધું જ્ઞાન આપણે કેળવી લઈએ છીએ ને, ત્યારે ઓટોમેટિકલી જેમ આપણે ઘણા લોકો શું કહે છે કે ભાઈ આ ભૌતિક દુનિયાના મોહ માયા આકર્ષણમાંથી બહાર નીકળવું બહુ મુશ્કેલ છે. માનું છું, વાત સાચી છે, પણ જ્યારે આવી બધી બુદ્ધિ આપણે કેળવી લઈએ છીએ ને, પછી છે ને આ બધા મોહ માયા આકર્ષણ છે ને
ઓટોમેટિકલી આમ ખરી પડે છે, પરિત્યાગ થઈ જાય છે. આપણે કોઈ એફર્ટ બી નથી આપવા પડતા કે ભાઈ આપણે એના માટે મહેનત કરવી પડે અને આ બધું મોહ માયા અને આકર્ષણ છોડો. જેમ જેમ તમે આવી બુદ્ધિ કેળવતા જશો ને અને તમારી બુદ્ધિ પવિત્ર થતી જશે ને, આવી રીતે આ બધા મોહ માયા આકર્ષણ છે ને એના મેળે જ જતા રહેશે. તમને ક્યારેક છે ને ખબર જ નહીં પડે, અરે 5 વર્ષ પહેલા તો હું આવો હતો, આ 5 વર્ષમાં મેં જો આટલું સરસ આ બધું જ્ઞાન ને બુદ્ધિ મેળવ્યું, હવે 5 વર્ષ પહેલા મને આ બધી ચીજનો શોખ હતો, આવી રીતે આમ કરતો, હવે અત્યારે મને એનો કઈ શોખ નથી રહ્યો, કોઈ ઇન્ટરેસ્ટ બી નથી રહ્યો. એવું જ તમને પોતાને આમ છે ને ફીલ થશે. ડિફરન્સ તમે પોતાની જાતમાં તમે જ્યારે આ જ્ઞાન કેળવી લેશો ને, 5 વર્ષ પહેલાનો અને 5 વર્ષ પછીનો તમે જોજો પોતાને જ ઘણો બધો આસમાન જમીનનો ડિફરન્સ હશે. ઇવન જે ને કપડા છે, આ બધા જે આપણે જે છે ને ગયા જ આપણે ઓલામાં જોયું હતું સરળતા આપણે કેવી રીતે, કેમ કે વોલેટ છે, ઘડિયાળ છે, ચશ્મા છે, આ બધી ચીજો છે ને તમને પછી કઈ એકદમ ઇમ્પોર્ટન્ટ જ નહીં લાગે. બધું ઓટોમેટિકલી આવા નાની નાની ચીજથી શરૂઆત કરશો તો મોટી મોટી ચીજોને જે બધા ઇન્ટરેસ્ટ અને મોહ માયા આકર્ષણ હશે ને, બધા જે રિલેશન પ્રત્યે, એ આસ્તે આસ્તે બધા આમ નાબૂદ થવા માંડશે. શું છે હવે જે થઈ ગયું એ થઈ ગયું, આવે છે તો છે જ, ગયો ગયો તો વયો ગયો, આમ છે. કાંઈ આપણને એટલું બધું દુઃખ ને એવું બધું બી નહીં લાગે અને બધું એટલું એટેચમેન્ટ પણ આપણને આસ્તે આસ્તે બધું આમ વયું જશે. પ્રેમ નહીં જાય આપણો, લાગણી નહીં જાય, પણ જે એટેચમેન્ટ છે ને, જે જોડાણ છે ને આપણું, એ બધા છે ને આપણા દોરડા જે છે ને એ બધા આમ ઢીલા થતા જશે બધા. અને તમે એટલા ફ્રી સમજશો ને આપણને, એટલા મુક્ત તમને આમ લાગશે ને કે હા કેટલું લાઈફમાં અત્યારે ફ્રી થઈ ગયો છું, કેટલી મને આમ ફ્રીડમ લાગે છે, એટલું બધું આપણને સરસ લાગવા માંડશે. અને જેમ લાસ્ટમાં જેમ આપણે કીધું કે ભાઈ આ બધા પ્રત્યે આપણે સંભાવ રાખવાનો છે, એટલે કે અવેરનેસ ઓફ ઇક્વાલિટી અમંગ ઓલ બિંગ્સ. આપણે હવે જ્યારે આ સંભાવ આપણા મનમાં આવી જશે ને, ત્યારે તમે જોજો જે તમારું એટેચમેન્ટના જે બધા જે દોરડા છે ને, ક્યાં ગાયબ થઈ ગયા, ક્યાં એની ગાંઠ તૂટી ગઈ, ક્યાં વહી ગઈ, કાંઈ તમને મતલબ જ નહીં રહે. કારણ કે તમારા પ્રત્યે છે ને બધો સંભાવ આવી ગયો. આજે જેટલું ઇમ્પોર્ટન્સ આપણે પોતાની સ્પાઉસને આપતા હોઈએ, જેટલું ઇમ્પોર્ટન્સ આપણે આપણા ભાઈ બહેન દીકરા દીકરીને આપતા હોઈએ, એટલું જ ઇમ્પોર્ટન્સ જો બીજા કોઈ આપણે પુરુષ સ્ત્રીને બધાને આપણે ઇક્વલમાં બાંટી દઈએ તો આપણો જે પ્રેમ અને લાગણી છે ને બધો બટાઈ જાય. અને જ્યારે બટાઈ જાય ને ત્યારે પછી જે આપણા જે બધા એટેચમેન્ટ છે ને એ ઓટોમેટિકલી ઢીલા થઈ જાય. પછી આપણને એટલું કઈ લાગે બી નહીં આપણને. તો આપણે છે ને બધો રસ્તો છે આપણે કે ભાઈ આ બધી મોહ માયાના આકર્ષણમાંથી આપણે કેવી રીતે છૂટવું. આપણે માની લો કે આપણી પાસે પ્રેમ લાગણીનો એક અમુક, નો ડાઉટ આપણે એને માપી નથી શકતા, પણ એક અમુક જથ્થો છે, આપણા પુરવઠો છે. હવે એ આપણે પૂરેપૂરી પ્રેમ લાગણી આપણે એક જ વ્યક્તિ ઉપર કે 2-4 વ્યક્તિ કે 10 વ્યક્તિ ઉપર લગાડી દીધી હોય તો આપણને કેટલું બધું એટેચમેન્ટ થઈ જાય. પણ હવે એ જ પ્રેમ લાગણી આપણે આખા બધામાં બાંટી દઈએ તો આપણને કેટલો ભાવ લાગે. કઈ એવું કોઈ ખાસ એટેચમેન્ટ લાગે જ નહીં, બધા મારા માટે સરખા છે. ઓકે, તો આવી રીતે આપણે ઇક્વાલિટી અમંગ ઓલ બિંગ્સને જો આપણે કેળવી લઈએ તો એનાથી પણ આપણી બુદ્ધિ આપણી પવિત્ર થઈ જાય છે. અને હવે આપણે જોશું કે આપણે આત્માની પવિત્રતા આપણે કેવી રીતે કરવી જોઈએ. સૌપ્રથમ તો આપણે પ્રે ગોડ એટલે ભગવાનને આપણે પ્રાર્થના કરવી જોઈએ, અને આ બધી ચીજથી આપણી આત્મા પણ આપણે વિશુદ્ધ થઈ શકીએ અને આપણે પવિત્ર આત્મા આપણે કરી શકીએ. આ બધું આપણે ઇન્ટરનલ ક્લેન્ઝિંગ છે. આપણે એક્સટર્નલ ક્લેન્ઝિંગ કરતા બધું બહુ વધારે મહત્વનું છે. એટલે કે સવારે ઉઠી ત્યારે પ્રાર્થના કરીએ, રાતના સૂતી વખતે પ્રાર્થના કરીએ, ઘરની બહાર નીકળતી વખતે પ્રાર્થના કરીએ, ઘરમાં પાછા આવીએ ત્યારે પ્રાર્થના કરીએ. 2 મિનિટ લાગતી હોય, વધારે સમય ન લાગે, પણ આ બધી ચીજ પણ જો આપણી લાઈફને આપણે એક હેબિટ બનાવી લઈએ, જમતી વખતે આપણે પ્રાર્થના કરીએ, આવી રીતે જો બધું આપણે કરીએ તો કેટલું સરસ આપણે જીવન આપણે સરસ રીતે થઈ શકે. પછી આપણે શું છે, થેન્ક ગોડ એટલે કે 24 કલાકની અંદરમાં આપણે એક હેબિટ બનાવી લેવી જોઈએ કે ભગવાનને આપણે 25 થી 30 વાર આપણે એનો આભાર માનવાનો છે, એનો ગ્રેટિટ્યુડ માનવાનો છે, એને થેન્ક્સ કહેવાનું છે. ભલે નાની ચીજ હોય નાની ચીજ, મોટી ચીજ હોય તો મોટી ચીજ, કાંઈ પણ જે કાંઈ પણ આપણે દર કલાકે આપણે એક હેબિટ જ બનાવવાની, મારે ભગવાનને 1 થી 2 વાર થેન્ક્સ કહેવું છે. આપણે અત્યારે જેમ કે આપણે ક્લાસ લઈએ છીએ, આજે જેમ કે જેવું પરેશ પ્રભુજીએ મને કીધું, મનમાં કીધું, થેન્ક યુ ભગવાન, મારા ભક્તો મારી સાથે છે, આપણે એ પ્રમાણે મને પણ માર્ગસૂચન આપે છે કે હું મિસ આઉટ નથી થતો ને. તો એ બધી ચીજ બહુ નાની ચીજ છે, આપણને કોઈ મોટી ચીજ નથી, પણ બધી ચીજ માટે થેન્ક્સ કહેવાનું. આજે જેમ કે જયશ્રી માતાજી મને તરત ચેટ બોક્સમાં કહી દીધું રેકોર્ડિંગ કરો, એના માટે મનમાં મેં થેન્ક્સ માની લીધું કે ભગવાન થેન્ક યુ, મારા ભક્તો મારી સાથે છે, મને મદદરૂપ કરે છે, હું ભૂલી ગયો હતો અને મેં રેકોર્ડિંગ ચાલુ કર્યું. બહુ નાની ભૂલ થઈ હતી આમ તો, તેમ જો પણ જો ને તો આપણે બધી ચીજ આપણે, તમે કહ્યું કે ભાઈ આમાં શું છે, ભગવાનને શું થેન્ક્સ કહેવાની જરૂર છે, પણ ના, લાઈફમાં છે ને એક હેબિટ બનાવવી જોઈએ, બધા ચીજ માટે આપણે ભગવાનને થેન્ક્સ કહેવું જોઈએ. પછી આપણે શું છે, હંમેશા આપણે ભગવાનના બારામાં વિચારવાનું.
કોઈ પણ સારી ચીજ થાય કે ખરાબ ચીજ થાય આપણે ભગવાનની પ્રમાણે થેન્ક્સ તો કહેવાનું છે, સાથે સાથે એનો કૃપા બી માનવાની છે કે ભાઈ તમારા થકી જ આ બધું થાય છે, તમે જે કરો છો બધું બરાબર છે. એટલે કે ભગવાનનું ચિંતન છે ને આપણે કન્ટિન્યુઅસલી આપણા માઇન્ડમાં રાખવું જોઈએ. તો એ પણ આપણે એનાથી આપણે આત્માની પવિત્રતા આપણે કેળવી શકીએ છીએ. અને ડેફિનેટલી સર્વ ગોડ એટલે કે ભગવાનની આપણે સેવા કરવી જોઈએ. જો આપણે ગુરુની સેવા કરવાનું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તો આપણે ભગવાનની સેવા તો પહેલા જ કરવી જોઈએ. આપણે એને આપણે સેવા કેવી રીતે આપણે છોડી શકીએ? તો જ્યારે પણ આપણને એવી કોઈ સેવા કરવાનો મોકો આવે આપણા લાઈફમાં, ગમે તે રીતે કરી શકો. એવું નથી કે આપણે મંદિરમાં જઈને જ આપણે ત્યાં જઈને ભગવાનની પૂજા પાઠ બધું કરવું, એ પણ કરવું બરાબર છે. પણ આજે જેમ કે અત્યારે બધા આપણે ઓનલાઈન ક્લાસીસ ને બધું બી ચાલી રહ્યા છે, જેમ અત્યારે દીપ્તિ માતાજી શ્લોકા પઠન કરાવે છે, તો એ પણ ભગવાનની સેવા જ થઈ ગઈ, આપણે સર્વ ગોડ જ થઈ ગયું. આપણે આ રીતે બધું થઈ શકે. આપણે સવારના પોરમાં જેમ કે જયશ્રી માતાજી બી ઘણી વાર શ્લોકા પઠનમાં મને મદદ કરે છે, તો એ બધી ચીજ આપણે સેવા જ થઈ ગઈ. આપણે લલિત પ્રભુજી જેમ કે સારું સારું લખીને ગ્રુપમાં મોકલાવે છે, તો એ પણ બધી ભગવાનની સેવા જ થઈ ગઈ. આપણે ઇવન પ્રશ્નો પૂછવા બી છે ને ભગવાનની સેવા જ થઈ ગઈ. આપણે એટલે કે આ રીતે આપણે ભગવાનને સેવા કરી શકીએ છીએ. અને ટેક ધ શેલ્ટર ઓફ ગોડ. જો આપણે ગુરુનો આશ્રય લેવાનો છે તો પછી ભગવાનનો આશ્રય બી લેવાનો જ છે આપણે. એટલે કે આપણે ભગવાનની શરણાગતિ લેવાની છે. જે થાય છે બધું આપણે ભગવાનને આપણે શરણે થઈ જઈએ ને એકવાર, તો બી ઘણી બધી ચિંતાઓમાંથી છે ને આપણે મુક્ત થઈ જઈએ. જેમ આપણે બધું આપણે પ્રેમ બધામાં બાંટી દઈએ ને, તો આ જે મોહ માયા આકર્ષણ છે એમાંથી આપણા દોરડા છૂટા થઈ જાય. એવી જ રીતે બીજું બી સોલ્યુશન એ પણ છે આપણે કે જો ભગવાનની આપણે શરણાગતિ લઈએ ને, તો આ બધા જે સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન છે ને એનાથી પણ આપણને છુટકારો મળી જાય આપણને. અને લાસ્ટમાં છે જ આપણે ડેફિનેટલી કે ભાઈ આપણે જેટલી થઈ શકે એટલી આપણે જપમાલા આપણે કરવી જોઈએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એના મંત્રની આપણે જાપ કરવી જોઈએ. જો દિવસમાં 16 માળા કરી શકીએ તો બહુ જ સારું. પણ આજે જેમ કે આપણે ખ્યાતિ માતાજી છીએ કે ભાઈ આપણે વિહાન પ્રભુજી છે, 2 માળા 4 માળા જે કઈ પણ કરે છે, અને જેમ જેમ થાય એ પ્રમાણે સંખ્યાનો આગળ વધારે તો બહુ જ સરસ છે. તો એ રીતે પણ આપણી આધ્યાત્મિક જર્નીમાં આપણે આગળ વધી શકીએ છીએ. તો આ રીતે આપણે અહીંયા 7મો ટોપિક કમ્પ્લીટ થાય છે, પવિત્રતા. આના પછી જે આપણે જે છે એ આપણે નેક્સ્ટ ટાઈમ લેશું આપણે સ્થિરતા. આપણે એટલે કે સ્ટેબિલિટી આપણે કેવી રીતે કેળવી જોઈએ લાઈફમાં. તો આના અત્યાર સુધી અહીંયા જો કોઈ પ્રશ્ન હોય આપણે તો એ આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. કોઈ પ્રશ્ન કોઈને? વિહાન પ્રભુજી આપનો કોઈ પ્રશ્ન? નહીં પ્રભુજી, ખ્યાતિ કોઈ માતાજી આપનો પ્રશ્ન નથી, કોઈ પ્રશ્ન નથી. ધન્યવાદ બરાબર. પ્રભુ. ઓ, ખ્યાતિ માતાજી આપનો કોઈ પ્રશ્ન? તો આજે વિરામ ના લઈએ આપણે. પ્રભુજી, મારે બી નથી પ્રશ્ન. ઓકે, ધન્યવાદ માતાજી. હરે હરે કૃષ્ણ સોહિની માતાજી, હરે કૃષ્ણ બીના માતાજી, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ દક્ષા માતાજી, કૃષ્ણ. હરે કૃષ્ણ કીર્તિ પ્રભુજી, હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી, હરે કૃષ્ણ. હરે ચાલો. કૃષ્ણ. પ્રભુજી કૃષ્ણ પ્રભુજી. આપણે જસ્ટ પૂછવું હતું, આજે હા, આપણે જે 7 થી 8 નો ક્લાસ છે ને લેવલ 2 નો, હા એ તો મેં જો કે લિંક મોકલી દીધી ગ્રુપમાં ચારે, પણ આપણે પછી તરત 8 થી 9 નો પણ હા ગોઠવ્યું છે. ક્લાસમાં. હા ઈ જ તો. હા, તો એ અમે સાડા અત્યારે 9 જોઈન થઈ થયા ને જશે. એની પહેલા ગુરુનાથ પ્રભુજી સાથે ઈ જ ડિસ્કશન ચાલતું હતું કે હવે આપણે થોડું બહુ બેક ટુ બેક બધું કરવું પડશે આપણે. હા, એટલે મેં કીધું કારણ કે 7 થી 8 આપણે થાય ને પછી સીધું 8 થી 9 થઈ જશે. હા, સીધું 8 થી 9 થઈ જાય છે. ઓકે, એટલે બધું આપણે ટાઈમ તો જે છે એ જ છે ને, એટલે મેં કારણ કે લિંક મોકલી પછી મને એકદમ વિચાર આવ્યો. ના ના ઈ જ છે મંત્રજી. આપણે આજની જેમ આપણે એ પણ જલ્દી કમ્પ્લીટ કરવાની ટ્રાય કરશું. ઓકે ઓકે પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જો કોઈ પ્રશ્ન નથી તો મારે અત્યારે પાછો એક બેક ટુ બેક બીજો ક્લાસ છે એ બી જોઈન કરવાનો છે. હરે કૃષ્ણ. ચાલો હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.